અગત્યની જાણકારી સામે આવી છે રાજકોટથી. ખેડૂતોને લગતી આ માહિતી છે. માર્કેટયાર્ડને શરૂ કરવાની જ્યાં માંગ કરવામાં આવી છે ત્યાં તમામ માર્કેટયાર્ડના ચેરમેન સાથે જિલ્લા રજિસ્ટ્રારની બેઠક મળી. જિલ્લાના માર્કેટયાર્ડ કઈ રીતે ચાલુ કરવા તેના ઉપર ચર્ચા કરવામાં આવી. સૌરાષ્ટ્રના સૌથી મોટા માર્કેટયાર્ડને શરૂ કરવામાં આવશે તેવો નિર્ણય લેવાયો છે. બેડી માર્કેટયાર્ડ આજે ચાલુ નથી થવાનું. ત્યારે આજ મામલે વધુ વિગતો મેળવીએ સંવાદદાતા મોહિત ભટ્ટ પાસેથી. મોહિત, માર્કેટયાર્ડના ચેરમેન અને જિલ્લા રજિસ્ટ્રાર વચ્ચે બેઠક થઈ છે. માર્કેટયાર્ડ ચાલુ કરવા કે નહીં તેના ઉપર નિર્ણય લેવાયો છે. આખરે શું ચર્ચા થઈ અને શું નિર્ણય લેવાયો? દીપાલી, હાલમાં આ બેઠક છે તે ચાલી રહી છે. રાજકોટના જિલ્લા રજિસ્ટ્રારની ચેમ્બરમાં આ મિટિંગ ચાલુ છે, જેમાં રાજકોટ જિલ્લાના તમામ યાર્ડના ચેરમેન અને સેક્રેટરી અત્યારે ઉપસ્થિત રહ્યા છે. સૌરાષ્ટ્રના બે મોટા યાર્ડ, એ રાજકોટનું બેડી માર્કેટિંગ યાર્ડ અને ગોંડલનું માર્કેટિંગ યાર્ડ, આ બંને યાર્ડ ચાલુ કરવા કે કેમ, અને જો ચાલુ કરવા તો કઈ રીતે ચાલુ કરવા તે અંગેનો મહત્વનો નિર્ણય આ બેઠકમાં લેવાશે. આપને હું દ્રશ્યો બતાવવા માંગીશ કે જિલ્લા રજિસ્ટ્રારની ચેમ્બર ખાતે આ બેઠક ચાલી રહી છે. રાજ્ય સરકાર દ્વારા તમામ માર્કેટિંગ યાર્ડો છે તે 15 તારીખથી ચાલુ કરવા માટે જાહેરાત તો કરી દેવામાં આવી હતી. જોકે ત્યારબાદ જે પણ માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે તેમના દ્વારા સોશિયલ ડિસ્ટન્સ કઈ રીતે રાખવું અને જે કોરોનાનો ચેપ ન લાગે તે રીતે સાવચેતીના ભાગરૂપે કઈ રીતે યાર્ડ ચાલુ કરવું તે અંગેની અસમંજસ અને તે અંગેની જે દ્વિધા હતી તે દ્વિધા દૂર કરવા માટે અત્યારે જિલ્લા રજિસ્ટ્રારની ચેમ્બર ખાતે આ બેઠક ચાલી રહી છે. આ બેઠકમાં ટૂંક સમયમાં જ આ અંગેનો મહત્વનો નિર્ણય લેવામાં આવશે. હવે ખેડૂતોને કઈ રીતે માર્કેટિંગ યાર્ડમાં બોલાવવા, કઈ રીતે ખેડૂતોનો માલની ખરીદી કરવી, આ તમામ મુદ્દાને લઈને ચર્ચા થશે અને ત્યારબાદ એક મહત્વનો નિર્ણય આવશે. હાલમાં આ બેઠક છે તે જિલ્લા રજિસ્ટ્રારની જે ચેમ્બર છે તેમાં ચાલી રહી છે અને તમામ યાર્ડના જે ચેરમેન છે તે ઉપસ્થિત રહ્યા છે. એટલે જે યાર્ડ ચાલુ કરવા કે કેમ તે અંગે હજુ નિર્ણય આવ્યો નથી. ટૂંક સમયમાં આ અંગે મહત્વનો નિર્ણય આવશે. આ અગાઉ જે રાજકોટ માર્કેટિંગ યાર્ડ છે તેમના દ્વારા એક જાહેરાત કરવામાં આવી હતી કે રાજકોટના જેટલા પણ ગામડાઓ છે કે જ્યાં ખેડૂતો પોતાનો માલ વેચવા આવતો હોય છે તેના વેપારીઓ અને કમિશન એજન્ટ છે તેમને એક પાસ આપવામાં આવશે અને જે પાસને કારણે ગામડે ગામડે જઈ અને ખેડૂતોના માલની ખરીદી કરવામાં આવશે. જો કે ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા તમામ યાર્ડ છે તે ચાલુ કરવા માટેની જાહેરાત કરવામાં આવી હતી ત્યારે જે યાર્ડના સત્તાધીશો છે તે પણ દ્વિધામાં મુકાયા છે કે પછી પાસના આધારે ગામડે ગામડે જઈને ખરીદી કરવી કે પછી યાર્ડ ચાલુ કરવું, અને જો યાર્ડ ચાલુ કરવામાં આવે તો સોશિયલ ડિસ્ટન્સ ન જળવાય અથવા તો કોઈ એવો વ્યક્તિ કે જે કોરોનાથી સંક્રમિત વ્યક્તિ હોય અને તે યાર્ડ સુધી પહોંચી જાય તો તેનો સામનો કઈ રીતે કરવો, એક અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આ જ અંગે હવે વહીવટી વિભાગ સક્રિય થયું છે અને અત્યારે બેઠક ચાલી રહી છે. ગણતરીની કલાકોમાં આ અંગેનો નિર્ણય જાહેર થશે અને ત્યારે સૌરાષ્ટ્રના બે મોટા યાર્ડ સહિતના જેટલા પણ રાજકોટ જિલ્લાના યાર્ડો છે તે ચાલુ કરવા કે નહીં તે અંગેનો મહત્વનો નિર્ણય લેવાશે. જી જી મોહિત, આભાર માહિતી આપવા બદલ. તો આપને જણાવી દઈએ અત્યારે હાલ ખેડૂતોની જણસી વેચાયા વગરની પડી રહી છે ત્યારે માર્કેટ યાર્ડ શરૂ કરવાને લઈને આ બેઠકમાં કોઈ ચોક્કસ નિર્ણય લેવાઈ શકે છે. રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડ અને બેરી માર્કેટ યાર્ડ જે સૌથી મોટા માર્કેટ યાર્ડ છે તેને ચાલુ કરવા